સૌ પ્રથમ તો તમામ મિત્રોને રક્ષાબંધન પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ. મિત્રો, ગઈકાલે આગાહી મુજબના જિલ્લાઓમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જે રીતના કહ્યા હતા આપણે, તે મુજબના જિલ્લાઓ અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ અને ભાવનગર નામક વિસ્તારોમાં હળવો મધ્યમને ક્યાંક ભારે વરસાદ પણ નોંધાયો. અને હવે આજની વાત શરૂ કરતાં પહેલાં, જે મિત્રોએ હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ ના કરેલી હોય તેઓ અત્યારે જ નીચે લાલ કલરના બટનમાં દબાવીને ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી બાજુ નોટિફિકેશન બેલ આઇકોન ખાસ દબાવી દેજો. મિત્રો, આજે 22 ઓગસ્ટની વાત કરીએ તો આજે પણ ગઈકાલની જેમ વરસાદનું પ્રમાણ ચાલુ રહી શકે છે. અને દક્ષિણ ગુજરાતથી આપણે શરૂઆત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં આજે પણ વલસાડ, સુરત, નવસારી જિલ્લાઓમાં હળવો મધ્યમને ક્યાંક ભારે વરસાદ પડી શકે છે. અને એ સિવાયના દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં હળવા ભારે ઝાપટાં પડી શકે છે. પૂર્વ મધ્ય ગુજરાતની વાત કરીએ તો પૂર્વ મધ્ય ગુજરાતના ઘણા વિસ્તારોમાં હળવા ભારે ઝાપટાં અને અમુક જગ્યાએ હળવો મધ્યમ વરસાદ નોંધાઈ શકે છે. અને સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં આજે પણ જૂનાગઢ જિલ્લો, ગીર સોમનાથ જિલ્લો, અમરેલી જિલ્લાના અમુક વિસ્તારો, ભાવનગરના અમુક વિસ્તારો, આજે રાજકોટ જિલ્લામાં પણ શક્યતા સારી એવી ગણાય, પોરબંદર જિલ્લાના અમુક વિસ્તારો અને સાથે પશ્ચિમ સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં આજે હળવો મધ્યમ વરસાદ પડી શકે છે. અને સૌરાષ્ટ્રમાં આજે ઘણા વિસ્તારોમાં હળવા ભારે ઝાપટાં પડી શકે છે. રાજકોટ જિલ્લો, જૂનાગઢ જિલ્લો અને અમરેલી જિલ્લામાં અમુક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પડવાની શક્યતા પણ ગણી શકાય. ઉત્તર સૌરાષ્ટ્રમાં આજે હળવી શક્યતા, ઘણા વિસ્તારોમાં ઝાપટાં પડી શકે પરંતુ બહુ ભારે વરસાદ પડે તેવું હાલ લાગતું નથી આજે. અને એ સિવાય ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના પણ બનાસકાંઠા, પાટણ, મહેસાણા આસપાસના વિસ્તારોમાં હળવા ભારે ઝાપટાં આજે ઘણી જગ્યાએ પડી શકે અને ગાજવીજ થાય તે વિસ્તારમાં થોડો વધુ વરસાદ પણ પડી શકે. કચ્છમાં પણ બહુ મોટી શક્યતા નથી પરંતુ આજે ઝાપટાના પ્રમાણમાં વધારો થાય અને અમુક વિસ્તારોમાં હળવા ભારે ઝાપટાં કચ્છમાં પડી શકે છે. મિત્રો, આ હતી આજની 22 તારીખની આગાહી. આવતીકાલે પણ વરસાદનું પ્રમાણ ચાલુ રહેવાની શક્યતા છે તો તેની અપડેટ લઈને આપણે ફરીથી આવશું. ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. આભાર.